આજના વિડીયોમાં તમારી પાસે કોઈ પણ ફોટો હશે, તમે ફોટો પાડો છો અને કોઈ પણ ફોટા તમારી પાસે હશે, એ ફોટાનું બેકગ્રાઉન્ડ તમારે કેવી રીતે કાઢવું એ હું તમને સમજાવવાનો છું. કઈ રીતે તમે ફોટાનું બેકગ્રાઉન્ડ કાઢી શકો છો. કોઈ પણ ફોટો તમારી પાસે હશે એનું તમે બેકગ્રાઉન્ડના પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. આ બેકગ્રાઉન્ડ તમે કાઢી શકો છો. વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લો છો. વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનમાં ક્લિક કરી દો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. પહેલાં તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. કયું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું એ પણ તમે જોઈ શકો છો. ડાઉનલોડની પ્રોસેસ હું વિડીયો પૂરો થાય તે તમને સમજાવી દઈએ. પહેલાં હું એપ્લિકેશન ઓન કરી લઉં ફટાફટ. તો તમારે સામે હું એપ્લિકેશન ઓન કરું છું. એપ્લિકેશનમાં કઈ રીતે તમારે કામ કરવાનું છે એ બધું તમને કહેવાનું છું. વિડીયો તમારે કાપીને જોવાનો, પૂરેપૂરો કમ્પ્લીટ જોવાનો છે. તો અહીં તમને ફોટાનો ઓપ્શન જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની ગેલેરી ઓન થઈ જશે. તમારા ફોટા બધા આ રીતે તમને જોવા મળી જશે. તો અહીંથી હું કોઈ પણ એક ફોટો ફટાફટ સિલેક્ટ કરી લો. તમારે જે ફોટાને તમે બેકગ્રાઉન્ડ કાપવાનું એ ફોટો અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. ઉપરથી તમે ફાઇલો પણ સિલેક્ટ કરી શકો છો. તમારે કોઈ પણ ફાઇલ રાખેલી હોય એમાં તમારા ફોટા બધા જતા હોય તો એ ફાઇલો પણ સિલેક્ટ કરી શકો છો. તો ફટાફટ હું કોઈ પણ આ રીતે મેં ફોટો સિલેક્ટ કરી લીધો. પાછળ તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ આ રીતે દેખાતું હશે. તમારા ફોટાને આ રીતે કટ પણ કરી શકો છો. અહીંથી પણ કટિંગ કરી શકો છો. તો બેકગ્રાઉન્ડ તમને પાછળનું દેખાય છે એને તમારે કટ કરી દેવાનું છે. તો ડન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ એના એપ્લિકેશનના લાટ બધા આ રીતે સેટિંગ નીચે તમને જોવા મળી જશે. એ પણ તમે જોઈ શકો છો આ રીતે. તો અહીંથી તમારે ત્રીજા નંબરનું સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું છે. આ રીતે ક્લિક કર્યા બાદ અહીંયા તમારે 50% ઉપર સિલેક્ટ કરી લેવાનું છે. અહીં તમને જોવા મળતું છે 50% ઉપર અહીં તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આ રીતે 50% સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે જોઈ શકો છો આ રીતનું તમને એક નિશાન જોવા મળી જશે. અહીંથી તમે બ્લેક બેકગ્રાઉન્ડ કરી શકો છો આ રીતે, અને વ્હાઇટ પણ કરી શકો છો. કોક ફોટા રાઇટના પાડેલા હોય તો એમાં તમે આ રીતે વ્હાઇટ ને બેકગ્રાઉન્ડ કરી શકો છો, બ્લેક ને વ્હાઇટ. તો આ રીતે તમારે ફોટો કાપવાનું ચાલુ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફોટાની બાજુમાં જ ખાલી તમારે આને લઈ જવાનું છે. અને જો તમારો ફોટો કટ થઈ જાય આ રીતે જોઈ શકો છો, આ રીતે ફોટો કટ થઈ જાય તો ફોટાને તમે પાછો રિફ્રેશ પણ કરી શકો છો. આ રીતે રિવેસ પણ મારી શકો છો. આ રીતે તમારે ક્લિક કરવાનું છે તો ફોટો પાછો રિવેસ થઈ જાય. તો ફટાફટ હું ફોટો કટ કરી નાખું છું. તો આ રીતે મેં ફોટો કટ કરી નાખ્યું. પછી તમારે આ રીતે ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કરીને જ્યાં જગ્યાએ કોક જગ્યાએ રહી જાય બેકગ્રાઉન્ડ, તો એ બેકગ્રાઉન્ડને તમારે પાછું કટ પણ કરી નાખવાનું છે. કટ કર્યા બાદ તમે ઉપર સેવનો ઓપ્શન તમને જોવા મળતો હશે, ડનનો ઓપ્શન. તો ડન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીં તમને કેટેગરી સિલેક્ટ કરવાનું કહેશે. તો અહીં તમારે 2 નંબર ઉપર સિલેક્ટ કરી લેવાનું. તો 0 નંબર નથી રાખવાનું, પણ 2 નંબર ઉપર આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે. 2, 3 અથવા તમે કોઈ પણ નંબર સિલેક્ટ કરી શકો છો. તો મેં 2 નંબર ઉપર સિલેક્ટ કરીને ઉપર સેવનો ઓપ્શન ઉપર ક્લિક કરી દો એટલે ફોટો ઓટોમેટિક 1 સેકન્ડમાં ફોટો સેવ થઈ જશે. અને અહીંથી તમે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર શેર કરી શકો છો. તો હવે એપ્લિકેશન આપણે કઈ રીતે ડાઉનલોડ કરવું, વિડીયો જેને કમ્પ્લીટ જોયું હશે ને ફટાફટ સમજાઈ ગયું હશે બધું. તો પહેલાં તો અહીં પ્લે સ્ટોરમાં આવી જાઓ. પ્લે સ્ટોરમાં આવી બરાબર ઉપર તમારે સર્ચ કરવાનું છે બેકગ્રાઉન્ડ ફોટો. તો બેકગ્રાઉન્ડ ફોટો તમે સર્ચ કરશો એટલે આ રીતના તમને લાટ બધા એપ્લિકેશન જોવા મળે. એમાંથી તમારે આ એપ્લિકેશનને સિલેક્ટ કરી લેવાનું છે અને ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે. રેટિંગ પણ તમે જોઈ શકો છો, 3+ રેટિંગ છે, 100 મિલિયન ડાઉનલોડિંગ છે. તો આ વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. તમે મને કમેન્ટ પણ કરી શકો છો. વિડીયો જોવા માટે થેન્ક યુ.